નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું ફરી એક વખત સ્વાગત છે। આજના સમાચાર વિશે વાત કરીએ તો આંધી સાથે વરસાદની આગાહી, 2014નો હપ્તો જાહેર અને મહિલાઓને મળશે દર મહિને 1000 રૂપિયા। આ તમામ મહત્વના અને ખેડૂતલક્ષી સમાચાર વિશે વાત કરીશું। એ પહેલાં તમને વિનંતી કરીશ કે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો ખાસ કરીને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો અને નવા વિડીયોની માહિતી તમને મળતી રહે। તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ। આજના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો વરસાદને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી કરી હતી। ત્યારે અંબાલાલના મતે ગુજરાતમાં આંધીનો પ્રકોપ રહી શકે છે। ઉત્તરીય પ્રદેશોમાં આંધીની ગુજરાતમાં અસર થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે। તેમના મતે એપ્રિલના અંત અને મેની શરૂઆતમાં આંધી ધમરોળશે। ત્યારે હવે આગામી 5 દિવસને લઈ હવામાન વિભાગે કરી આગાહી। હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજી પણ ખેડૂતોના સાથે માવઠાનું સંકટ યથાવત રહેશે। આગામી 24 કલાકમાં વરસાદની આગાહી કરવામાં આવી છે। 2014 હપ્તાની વાત કરવામાં આવે તો નાના અને સીમાંત ખેડૂતોના સર્વાંગી વિકાસ અને કૃષિ આવકમાં વધારા કરવાનો મુખ્ય ઉદ્દેશથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવવામાં આવે છે, જેમાં વર્ષે 6000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે। આ રકમ ડીબીટી મારફત દ્વારા દરેક ખેડૂતોના ખાતામાં બેંક ખાતામાં સીધા ટ્રાન્સફર કરવામાં આવે છે। પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ 13 હપ્તા ચૂકવવામાં આવ્યા છે। ત્યારે દરેક ખેડૂતો પીએમ કિસાન યોજનાના 14મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે। ત્યારે પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક પ્રકારના હપ્તા 4 મહિનાના અંતરાળ સાથે ચૂકવવામાં આવે છે, જે મુજબ 14મો હપ્તો જૂન જુલાઈ 2023ની વચ્ચે ટ્રાન્સફર થઈ શકે તેવી સંભાવના છે। છેલ્લા સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા ગંગા સ્વરૂપ યોજના શરૂ કરી છે। જે મહિલાને કોઈ પણ કારણોસર તેમના પતિ ગુમાવ્યા છે તેમને 1250 રૂપિયા માસિક ભથ્થું આપવામાં આવશે। 2019થી આ યોજનામાં 1000 રૂપિયાની રકમ વધારી અને 1250 રૂપિયા કરવામાં આવી છે। આ યોજનાનું નામ અગાઉ વિધવા સહાય યોજના હતું, જે બાદમાં બદલી અને બાદમાં ગંગા સ્વરૂપ ભટનાગર યોજના કરવામાં આવી છે।